સખીવન સ્ટોપ છોટાઉદેપુર કેન્દ્ર દ્વારા પરિવારથી વિખૂટા પડેલી એક મહિલાનું તેના પરિવાર સાથે સુખદ મિલન કરાવી પુનઃસ્થાપન કરાવ્યું છે. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા ઘરેલું હિંસા, શારીરિક હિંસા, જાતીય હિંસા, માનસિક હિંસા, એસિડ અટેક, મહિલાઓના અનૈતિક વ્યાપાર કે અન્ય કોઈપણ પ્રકારની હિંસાનો ભોગ બનેલ મહિલાઓને એક જ સ્થળેથી તાત્કાલિક આશ્રય તથા સંકલિત સેવાઓ પૂરી મહિલાનો સર્વાંગી ઉત્કર્ષ કરવાના ઉદ્દેશથી રાજ્યના દરેક જિલ્લાના મુખ્ય મથક ઉપર ઓગસ્ટ 2016થી વન સ્ટોપ સેન્ટર યોજના અમલમાં મૂકી છે, જે અંતર્ગત કાર્યરત સખી વન સ્ટોપ સેન્ટર 24/7 અને 365 દિવસ ચાલુ રહે છે, જ્યાં પીડિત અથવા જરૂરિયાતમંદ મહિલાનો એક જ સત્ર હેઠળ તેને જરૂરી તમામ સુવિધાઓ જેવી કે તબીબી સારવાર, કાયદાકીય માર્ગદર્શન અને સહાય, પોલીસ સહાય ઉપરાંત મનોવૈજ્ઞાનિક પરામર્શની સાથે ભોગ બનનાર મહિલા પાસે રહેવાની સુવિધા ન હોય તો હંગામી ધોરણે તેને રહેવા જમવા સહિતની નિઃશુલ્ક સુવિધા પણ આપવામાં આવે છે. ત્યારે છોટાઉદેપુર સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા નવસારીથી કોઈક કારણોસર ઘરેથી નીકળ્યા બાદ છોટાઉદેપુર આવી પહોંચેલી એક પરિણીત મહિલા એસટી ડેપો પાસે બેભાન અવસ્થામાં હોવાની જાણ કોઈ નાગરિકે 108માં કરતાં તેને 108 દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ સખી વન સ્ટોપ કેન્દ્રની બહેનો દ્વારા મહિલાનું કાઉન્સિલિંગ કરતાં પોતે નવસારીની હોવાનું અને પોતાના પરિવારનું સરનામું આપતા સખી વન સ્ટોપ દ્વારા તેને પરિવારનો સંપર્ક કરી જાણ કરતાં મહિલાના પતિ અને પિતા આવી પહોંચ્યા હતા અને મહિલાના પોતાના પરિવાર સાથે સુખદ મિલન થયું હતું. છોટાઉદેપુર સખી વન સ્ટોપનો આ 101માં કેસ હતો, જેમાં ભોગ બનનાર મહિલાઓને તેમણે સફળ અને સુખદ પુનઃ સ્થાપન કરાવ્યું છે. ત્યારે સખી વન સ્ટોપની મહિલા સશક્તિકરણની સાથે મહિલા ઉત્કર્ષ માટેની આ યોજનામાં જાહેર સ્તર કે કુટુંબ સ્તર પર કોઈપણ પ્રકારની હિંસાનો ભોગ બનેલ દરેક વર્ગ, જાતિ, ધર્મ અને સમાજની મહિલાઓ ભેદભાવ વિના, શૈક્ષણિક લાયકાત, વૈવાહિક દરજ્જો અને ઉંમરના બાધા વિના આ સેન્ટરનો લાભ લઈ શકે છે. પોતાની પત્ની મરી આવતા ભોગ બનનાર મહિલાના પતિએ સરકાર અને સખી વન સ્ટોપની મહિલા કર્મીઓનો આભાર માન્યો હતો. અલ્લારખા પઠાણ, ZS TV, છોટાઉદેપુર. છોટાઉદેપુરથી ફોન આવેલો, મારા વાઈફ અહીંયા છે, એના માટે અમે ત્યાંથી લેવા નીકળી ગયેલા નવસારીથી. ના લઈને અમે નીકળતા હતા અહીંયાથી. કેટલા દિવસથી ગુમ થયા હતા અને કેવી રીતે? 11:12 તો ત્યાંથી નીકળી ગયેલી એમ, હું કામે ગયેલો એની મેં નીકળી ગઈ, પણ હું કામેથી તાજકાલી અવાયું નહીં મળતી, એટલે એને પકડવા કોઈથી જવાયું નહીં. ને અઠવાડિયું 10 દાડા થઈ ગયા, 10-12 દાડા. શું કારણ હતું? કોઈ કારણ નહીં, એનું મજાક જેવું છે, નીકળી જ જાય છે. હા, મિલન થઈ ગયું છે, એના ફાધર હશે, હું એનો હસબન્ડ છું. સરકારની આ જે સખી વન સ્ટોપ કેન્દ્ર છે એને શું કહેશો? કંઈ ને, ધન્યવાદ કહેશો કે તમારો ફોન આવ્યો. બરાબર, એમ બી અમે શોધતા જ હતા, હવે આટલા દૂર ક્યાં સુધી આવવાના હતા અમે. આ તો એમનો આભાર કે ત્યાં લગીને અમારા પર ફોન આવી ગયો એમનો. સખી વન સ્ટોપ સેન્ટર છોટાઉદેપુર, જે લાસ્ટ અહીંયા 2 વર્ષથી કાર્યરત છે, જે હિંસાથી પીડિત મહિલાઓ માટેનું એક સેન્ટર છે, જે ભારત સરકાર દ્વારા ચાલી રહ્યું છે. ને આવા સેન્ટર દરેક જિલ્લામાં કાર્યરત હોય છે. અહીંયા 5 તારીખના રોજ રાત્રિના 11:30 કોલ આવ્યો પોલીસ સ્ટેશનમાંથી કે અજાણી મહિલા મળી આવી છે ડેપો વિસ્તારમાંથી, જે બેભાન અવસ્થામાં હતા, જેથી એને 108 દ્વારા જનરલ હોસ્પિટલ ખાતે એને લઈ જવામાં આવ્યા, ત્યાં પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ત્યારબાદ આશ્રયની જરૂર જણાતા બેનને અહીંયા અમારા સખી વન સ્ટોપ સેન્ટર ઉપર લાવવામાં આવ્યા હતા અને બેન અત્યારે છેલ્લા 3 દિવસથી અહીંયા આશ્રય લઈ રહ્યા છે. અને તેઓનું કાઉન્સેલિંગ કરતાં તેઓએ જણાવ્યું હતું કે તેઓ નવસારીના છે અને એ ભૂલા પડી ગયા હતા અને ફરતા ફરતા અહીંયા સુધી આવી ગયેલા છે. તો અહીંયા અમે અત્યારે એમના પરિવારવાળાને પણ બોલાવ્યા છે બેનનું પુનર્સ્થાપન કરવા માટે, કે ઘણી બધી મહિલાઓ આ રીતે જે ઘરેથી નીકળી ગયેલા હોય છે, ભૂલા પડી ગયેલા હોય છે, જેને મહિલાઓને આશ્રયની જરૂર જણાય છે, તો આ એક સખી વન સ્ટોપ સેન્ટર એવું છે કે મહિલાઓની દરેક સમસ્યાના સમાધાન માટે અહીંયા અમે કાર્યરત છે. અને સખી વન સ્ટોપ સેન્ટર જે 24/7 અહીંયા ચાલુ છે, 24 કલાક ચાલતું એક આ સેન્ટર છે, જ્યાં મહિલાઓ બિના શરમ સંકોચે પોતાની સમસ્યાને લઈને અહીંયા
અહીંયા આવી શકે છે અને અમે અમારા સેન્ટર તરફથી જેટલી પણ બનતી અમારી જેટલી પણ એ છે પ્રયત્નો અમે બધા જ કરીએ છીએ કે બેનને ન્યાય મળે, એનું પુનર્સ્થાપન કરાવીએ, બેન ઘર પરિવારમાં ફરીથી પરત થઈ શકે. અત્યારે બેનને એના પરિવારવાળા પણ લેવા માટે આવી રહ્યા છે અહીંયા સખીવંશ શોપ સેન્ટર ઉપર.